હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીસ। આજે આપણે બનાવશું તરબૂચનું ખાટું મીઠું શરબત, જેને બનાવવું ખૂબ જ ઇઝી છે અને એ ખૂબ જ જલ્દી પણ બની જાય છે। તો સૌથી પહેલાં આપણે એની સામગ્રી જોઈ લઈએ। તરબૂચનું જ્યુસ બનાવવા માટે મેં અહીં 500 ગ્રામ તરબૂચ લીધું છે। આ 500 ગ્રામ જેટલા તરબૂચના ટુકડા છે અને મેં આને ફ્રીજમાં મૂકીને ઠંડુ કરી લીધું છે। મેં આના બિયાની સાથે જ એને રાખ્યું છે। આ મેં થોડાક બરફના ટુકડા લીધા છે। એક મોટી ચમચી જેટલો લીંબુનો રસ, 1.5 મોટી ચમચી જેટલી ખાંડ લીધી છે। ખાંડ તમે તમારા ટેસ્ટ મુજબ વધારે કે ઓછી લઈ શકો છો। અને સંચળ લીધું છે 1/4 ટીસ્પૂન જેટલું। તો સૌથી પહેલાં આ મિક્સીના જગમાં આપણે તરબૂચના ટુકડા નાખી દઈશું। મેં તરબૂચના બિયા નથી કાઢ્યા, પણ જો તમે ચાહો તો એના બિયા કાઢી શકો છો, પણ જો એને બિયાની સાથે પણ પીસશો તો એનાથી કોઈ નુકસાન નથી। તો હવે આપણે આમાં 4 થી 5 બરફના ટુકડા નાખી દઈશું। લીંબુનો રસ નાખશું, ખાંડ નાખશું, સંચળ નાખશું અને હવે એને આપણે સારી રીતે પીસી લેશું। તમે જોઈ શકો છો મેં બધું સરસ પીસી લીધું છે અને હવે આપણે આને ગાળી લેવાનું છે। તો એ માટે મેં એક ગળણીની નીચે બાઉલ મૂકી દીધો છે। તો એમાં હવે આપણે આ બધું મિક્સચર છાણી લેશું। જો તમને ફુદીનાનો ટેસ્ટ પસંદ હોય તો તમે 2 કે 4 ફુદીનાના પત્તા પણ એમાં નાખી શકો છો। મેં તરબૂચનો જ્યુસ ગાળી લીધો છે અને જે નથી પીસાયેલું એ બધું આમાં રહી ગયું છે। તો હવે આને આપણે હટાવી લઈશું। આપણે આમાં પાણી બિલકુલ પણ નથી ઉમેરવાનું, એ થોડો ગાઢો હશે તો જ સારો લાગશે। તો હવે આને હું એક જગમાં કાઢી લઈશ, જેથી ગ્લાસમાં રેડવાનું ઇઝી રહે। તો મેં તરબૂચનો જ્યુસ આ જગમાં કાઢી લીધો છે। હવે આને આપણે આ ગ્લાસમાં સર્વ કરી લઈશું। આપણો તરબૂચનો રસ તૈયાર છે। એને આપણે હવે તરબૂચના ટુકડાથી ગાર્નિશ કરી લઈશું આ રીતે। તમે પણ આ ગરમીમાં ઠંડા ઠંડા તરબૂચના જ્યુસનો ચોક્કસથી મજા લો। જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલશો। સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરો, જેથી તમને મારા દરેક વિડીયોની નોટિફિકેશન મળતી રહે। જો તમારે મારો આ વિડીયો હિન્દીમાં જોવો હોય તો એની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે। તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો।